नमस्कार विद्यार्थी मित्रों, तमारुं स्वागत छे विद्यापुर एज्युकेशन नी अंदर। मारुं नाम छे गोविंद तिवाड़ी। आ वीडियो एवा विद्यार्थी माटे घणो इम्पोर्टंट छे जेमणे 12 साइंस ओवर हमणां करवाना छे, 12 साइंस एमनुं पूरुं थवानुं छे, अने जेमनी गुजकेटनी एक्जाम अने जेडब्ल्यूईन एक्जाम बाकी छे, अने जेमणे ऑलरेडी एमणे ओवर करी चूकेला छे, तो एवा विद्यार्थीओ माटे जे एंजिनियरिंगना जे एडमिशन छे, एडमिशन स्टार्ट थवानी डेट जाहेर थई चूकी छे एसीपीसी तरफथी। सौथी पहेला तो हुं तमने जणावीश के आज एंजीनियरिंग जो प्रोसेस है यनी पेला जो विद्यार्थियों प्रेशर के केवा टाइपन हो दसमु धोरण पास कर स्टूडेंट जयरे अगियार बार साइंस की अंदर प्रेशर अंदर गमेरी अंदर एक्जाम की तैयारी करे अंदर घनी बड़ी एक्जाम आपे अत्यारे कोरोना काल अंदर स्कूल एक्जाम्स सेमेस्टर्स एक्जाम्स एंड लास्ट में जो एक्जाम कंडक हज कर नहीं जे बोर्ड की एक्जाम एटले घणा बधा विद्यार्थियों ने मेरिट बेस्ड प्रमोशन आपवामां आवेलुं हतुं। तो मेरिट बेस्ड प्रमोशन आपवामां आवेलुं हतुं तो आ जे विद्यार्थियोनुं छे ए रिजल्ट स्कूल तरफथी बनावामां आवशे, स्कूल तरफथी विद्यार्थियोनुं रिजल्ट बनावामां आवेलुं हतुं, अने एनुं जे मेरिट जे छे ए मेरिट माटे गुजकेटनी अने जेडब्ल्यूईनी एक्जाम हजी लेवानी बाकी छे। तो आ जे एक्जाम लेवाशे ए एक्जामना बेज उपर एमनुं मेरिट बनशे। तो विद्यार्थी मित्रों, आज एंजीनियरिंगनी जे एडमिशन तमारुं थशे कि जे विद्यार्थीओ एंजीनियर बनवा मांगता होय, जे विद्यार्थीओ 12मा धोरणनी अंदर मेथेमेटिक्स चूज करेलू होय बायोलॉजी साथे अथवा मेथेमेटिक्स खाली बायोलॉजी वगर पण चूज करेलू होय एवा विद्यार्थीओ माटे आ जे जाहेरात आवेली छे ए तमने स्क्रीन उपर देखाशे। स्क्रीन उपर जाहेरात जे देखाय छे एनी अंदर स्पष्टपणे अंदर लखेलू छे एसीपीसीए जाहेर करेली छे, अने आ जाहेरात आपणे नीचे डिस्क्रिप्शन बॉक्स में आपणे मूकेली छे। एसीपीसीए एमनी अंदर लखेलू छे के जे विद्यार्थीओए साइंसनी अंदर जे विद्यार्थीओए साइंस स्ट्रीम लीधेलू हतुं ए विद्यार्थीओ माटे आ एंजीनियरिंगनी आ जाहेरात छे। एनी अंदर जे गवर्मेंट कॉलेज छे ए गवर्मेंट कॉलेजनी अंदर 95% जे सीट छे गवर्मेंटे गुजरातनी जे कॉलेजेसने एलॉट करवामां आवेली छे, अने 5% जे सीट छे ए गुजरातना बहारना एटले गुजरात आउट ऑफ गुजरात कि जे जेडब्ल्यूईना बेस पर एमनु मेरिट बनशे एमने एलॉट करवामां छे ए गवर्मेंट कॉलेज माटे। अने प्राइवेट कॉलेज माटे 50% जे सीट छे गुजरातना विद्यार्थीओ माटे एलॉट करवामां छे, जेमनु रिजल्ट जे छे जेमनु मेरिट जे छे गुजकेटना बेस पर बनशे। अने बीजी जे 50% जे सीट छे ए 50% सीट आउट ऑफ गुजरात गुजरात अने गुजरातना जे जेडब्ल्यूईना बेस पर एमने एक्जाम आपी हती एमनु मेरिट बनशे ए विद्यार्थी माटे एलॉट करेली छे। विद्यार्थी मित्रों, आज तमने जे देखाय छे जाहेरातनी अंदर ए जाहेरातनी अंदर फूड टेक्नोलॉजी, रबर टेक्नोलॉजी, नैनो टेक्नोलॉजी, बायोमेडिकल टेक्नोलॉजी, बायोटेक्नोलॉजी, डेरी टेक्नोलॉजी एना माटे पण जे एंजीनियर एनी अंदर अभ्यास करवा मांगता होय एना माटे पण क्वॉलिफिकेशन जाहेर करवामां आवेली छे। क्वॉलिफिकेशन तमने देखाशे एनी अंदर जे क्वॉलिफिकेशन छे ए 45% जे छे रिझर्व जेटली पण अनरिझर्व कैटेगरी जेम के जनरल स्टूडेंट माटे जे छे जे विद्यार्थीओए 12 साइंस छे ए 45% साथे पास करेलो होवो जोईए, अने रिझर्व कैटेगरी माटे 40% जेटली रिक्वायरमेंट छे। अने बीजा जेटला पण एंजीनियरिंगना जे कोर्सेस छे जेम के कॉम्प्यूटर छे, सीविल छे, इलेक्ट्रिकल छे, केमिकल छे, ईसी छे, मेकेनिकल छे, एक्सेट्रा जेटला पण एंजीनियरिंगना बीजा कोर्स छे एना माटे पण नीचे जाहेरात आपेली छे। तो बन्नेमां थोड़ो घणो डिफरन्स छे जाहेरातમાં તમે ચેક કરી શકો છો। પછી આ જે પ્રોસેસ છે એ પ્રોસેસ પૂરેપૂરી ઓનલાઈન થવાની છે, એમાં એના કારણે ગયા વર્ષે પણ ઓનલાઈન થઈ હતી પ્રોસેસ, આ વર્ષે પણ ઓનલાઈન પ્રોસેસ થશે। એમાં કોઈ પણ જગ્યાએ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે જવું પડશે નહીં, તમારે પિન લેવા માટે કંઈ પણ જગ્યાએ કોઈ પણ બેંકમાં તમારે લાઈનમાં ઊભું રહેવું પડશે નહીં, ઓકે। તો આ કોરોના પેન્ડેમિકના લીધે વિદ્યાર્થીઓને સોશિયલ ડિસ્ટન્સનું પાલન થાય અને કોરોના ના ફેલાય એના લીધે આ નિર્ણય લેવામાં આવેલો હતો, અને ઓનલાઈન જે પ્રોસેસ થશે એના માટે ઘણું બેનિફિટ થશે વિદ્યાર્થીઓ માટે અને બીજી જાહેર જનતા માટે। तो ऑनलाइन प्रोसेस में शूँ हो, ऑनलाइन प्रोसेस में जो पीन ले परंतु जो आईडी पासवर्ड हो क्रिएट कर वेबसाइट थ्रू, और वेबसाइटन जो लिंक है ये लिंक पर आप नीचे डिस्क्रिप्शन बॉक्स में आप देशों, परंतु ये आखी रजिस्ट्रेशन जो प्रोसेस है एना रिगार्डिंग अपने सेकंड वीडियो आवा है। आज जो वीडियो है ये एसीपीसी तरफ थे शेड्यूल जाहिर कर एंजीनियरिंग जटली प्रोसेस रिगार्डिंग एना आज आप बात करवा है। जे विद्यार्थी 12 साइंस पास कर लीधु जमने मेरिट बेस्ड प्रोग्रेशन मिली गयु है, आ वीडियो घणो खास है, ओके। तो ये विद्यार्थी छेल्ले सुधी वीडियो जोजो।
विद्यार्थी मित्रों आनी रजिस्ट्रेशन जो प्रोसेस है आप नेक्स्ट वीडियो में बताशूँ और रजिस्ट्रेशन प्रोसेस की फीस है 300 रुपया फीस है ये प्रोसेस है बड़ी ऑनलाइन प्रोसेस थे तमारा डॉक्यूमेंट बधा ऑनलाइन सबमिट करवा पड़े एनु वेरिफिकेशन थे एनी डेट पण आवशे वेरिफिकेशन की एनी मेरिट अंदर एड करवाने डेट पण आवशे मार्क्स एड करवा पड़े आ बधी ज प्रोसेस है एना रिगार्डिंग आपणे नेक्स्ट वीडियो में बात करीशुं अने आजे वीडियो है आज वीडियो में शेड्यूल मेन बात करवाना है कि शेड्यूल कया टाइपन है कया टाइपन रहें कया टाइपन एडमिशन मळशे वेकेंसी कोने कहवाई एक्सेट्रा एक्सेट्रा घनी बड़ी अपने बातों करवाना है तमारा डाउट पण आपणे सोल्व करशुं तो एवा विद्यार्थीओ है विद्यार्थीओ छेल्ले सुधी वीडियो जोजो अने आपणे चलो आपणे स्टार्ट करिए अपनी चेनल पर जितना पण नवा विद्यार्थीओ है अपने सब्सक्राइब बटन ने क्लिक कर दीजिए और बेल आइकन ने प्रेस कर दीजिए ओके तो जो शेड्यूल है AICTE तरफ से जाहिर करेलू है एनी डिस्क्रिप्शन नीचे आप लिंक आप देशों कि जे जाहिर जे आखू शेड्यूल आपेलू है हमें जो डिग्री एंजीनियरिंग है बी और बीटेक ओके तो सौथी पहला तो घणा विद्यार्थी मैंने पूछे कि सर मारे अमारे बी करवू जोईए कि बीटेक करवू जोईए असल में बी और बीटेक है ये बने कॉमन बने सेम ज है बी एटले बेचलर ऑफ एंजीनियरिंग और बीटेक है एटले बेचलर ऑफ टेक्नोलॉजी तो तुम बी करो कि बीटेक करो बने सेम है एमां कोईपण डिफरन्स होतो नथी परंतु आज बी जे छे गवर्नमेंट कॉलेज नी अंदर बी थाय छे जे डिग्री एमने मळे छे ने बी कहेवामां आवे छे जे प्राइवेट कॉलेज नी अंदर करे छे एमने बीटेक कहेवामां आवे छे जेम के जे सेल्फ फाइनेंस कॉलेज छे ए GTE ना अंडरमां आवती होय कॉलेज अने घणी बधी कॉलेज छे ए पोतानी यूनिवर्सिटी धरावे छे हवे एवी जो यूनिवर्सिटी पोतानी यूनिवर्सिटी धरावे छे तो यूनिवर्सिटी अंदर जे UGC अप्रूव छे के AICTE अप्रूव छे बधुं तमारे चेक करीने पछी एनी अंदर एडमिशन लेवू पड़े लेवू जोईए तमने जो ख्याल ना आवे तो तमे नीचे कॉमेंट सेक्शन में जणावजो जेना उपर आपणे वीडियो बनावी देशुं के कई टाइप ने जे कॉलेज है तमारे सिलेक्ट करवी जोईए तो चलो ऑनलाइन रजिस्ट्रेशन अने फीस माटेनुं छे कि जे ऑनलाइन रजिस्ट्रेशन अने फीस जे छे ए बेनी प्रथम जे डेट छे ए 26 जुलाई थी स्टार्ट थवानी छे अने 16 ऑगस्ट सुधी रहेशे 26 जुलाई 26 जुलाई ने बपोरे 12 वागे स्टार्ट थशे अने 16 ऑगस्ट એટલે 16 ઓગસ્ટે સાંજે 5 વાગે સુધી એ છે એ પોર્ટલ ઉપર ઓપન રહેશે હવે વિદ્યાર્થી મિત્રો આ જે ડેટ છે એ ડેટ ફિક્સ હોતી નથી આ ડેટ આગળ લંબાઈ પણ શકે છે એટલે વિદ્યાર્થી મિત્રો ગભરાવાની જરૂર નથી કે આ ડેટ જે છે તમારા ડેટ સુધીમાં તમારું રિઝલ્ટ નહીં આવે તો પણ વાંધો નહીં એના રિગાર્ડિંગ રિઝલ્ટના વગર પણ તમે છે આ તમે કરી શકો છો રિઝલ્ટ એટલે કે ગુજકેટના માર્ક અને JEEના માર્ક્સ એના ઉપર મેરિટ તમારું બને છે હવે મેરિટ કઈ રીતે બને છે હું તમને જણાવી દઉં કે જે તમારા 50% માર્ક જે છે એ થિયરીના મેરિટ હોય છે જેમ કે મેથેમેટિક્સ ફિઝિક્સ અને કેમેસ્ટ્રી એ જે થિયરીના જેટલા પણ માર્ક્સ હોય છે 50% ત્રણ સબ્જેક્ટના એના મેરિટ હોય છે અને 50% જે મેરિટ બને છે એ ગુજકેટના માર્ક્સ ઉપરથી મેરિટ બને છે તમારું અને જે JEE હોય છે તો JEEની અંદર પણ 50% અને 50%નો રેશિયો હોય છે તો વિદ્યાર્થી મિત્રો પછી આપણે નેક્સ્ટ આપણે સ્ટેપ ઉપર જઈએ આની અંદર ઓનલાઈન રજિસ્ટ્રેશન થશે અને ફીસ પણ પે કરવાની રહેશે તમારે અને ફીસ છે 300 રૂપિયા ફીસ છે ઓનલાઈન રજિસ્ટ્રેશન ની પૂરેપૂરી જે પ્રોસેસ છે મોબાઈલમાં કઈ રીતે કરવું એના રિગાર્ડિંગ સેકન્ડ વિડીયો આવશે 26 જુલાઈ 26 જુલાઈ એટલે કાલે આવશે સેકન્ડ સ્ટેપ આપણે જોઈએ ડિક્લેરેશન પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ કે મેરિટ લિસ્ટ છે એ મેરિટ લિસ્ટ જાહેર કરવાનું ડિક્લેરેશન પ્રોવિઝનલ છે એટલે ફાઇનલ નથી પ્રોવિઝનલ એટલે કે ચેન્જ થઈ શકે છે ગુજકેટના બેઝ ઉપર જે છે જે 24 તારીખ જે છે 24 તારીખે છે એ મેરિટ જાહેર કરવામાં આવશે એ પ્રોવિઝનલ રહેશે આ ડેટ છે જો આગળ જાય જેમ કે 16 ઓગસ્ટ લાસ્ટ ડેટ છે આ ડેટ જો આગળ જાય તો બધી ડેટ જે છે એની પણ પ્રોસેસ આગળ લંબાઈ શકે છે એટલે આ બધી ડેટ જે છે એ ફાઇનલ નથી ઓકે ઓકે જે થર્ડ સ્ટેપ છે એ ફાઇનલ લિસ્ટ ઓફ ઇન્સ્ટિટ્યૂટ એન્ડ મેરિટ લિસ્ટ ઓકે તો આની અંદર ફાઇનલ લિસ્ટ ઓફ ઇન્સ્ટિટ્યૂટ એટલે ઇન્સ્ટિટ્યૂટની જે લિસ્ટ છે એ દર વર્ષે થોડું ઘણું ચેન્જ થાય બાકી દર વખતે કોમન હોય છે પરંતુ ઇન્સ્ટિટ્યૂટનું લિસ્ટ કેમ ચેન્જ થાય છે ઘણી કોલેજ છે એની અંદર કોર્સિસ બંધ કરવામાં આવે છે ઘણી કોલેજની અંદર નવા કોર્સિસ સ્ટાર્ટ કરવામાં આવે છે એના રિગાર્ડિંગ અને એનું જે મેરિટ લિસ્ટ છે એનો કટ ઓફ મેરિટ લિસ્ટ એ પાછું બને છે તો આજે છે 24/8 આવે છે જે 24/8ના દિવસે જ જાહેર થશે બંને પછી એ છે 24 ફિલિંગ એન્ડ મોક રાઉન્ડ મોક રાઉન્ડ જે છે એ શું છે મોક રાઉન્ડ ફર્સ્ટ રાઉન્ડથી પહેલાંનો એક રાઉન્ડ આવે છે જે વિદ્યાર્થીઓ માટે શીખવા માટેનો રાઉન્ડ છે એની અંદરથી કોઈ પણ વિદ્યાર્થીઓને કોલેજમાં કોઈમાં એડમિશન મળતું નથી પરંતુ મોક રાઉન્ડ જે છે એ ખાલી શીખવા પૂરતું કે જેથી કરીને જે ફર્સ્ટ રાઉન્ડ આવે છે એમાં કોઈ પણ વિદ્યાર્થીઓ ભૂલ ના કરે એટલે ખાલી શીખવા પૂરતું હોય છે કે કઈ રીતે ચોઈસ ફિલિંગ કરવી કઈ રીતે એની અંદર મેરિટ નંબર આવે છે કઈ રીતે એની અંદર રિઝલ્ટ આવે છે એના રિગાર્ડિંગ ઓકે તો ચોઈસ ફિલિંગ એટલે કે કોલેજ સિલેક્ટ કરવાની તમારે અલગ અલગ કોર્સ સિલેક્ટ કરવાની તો વિદ્યાર્થી મિત્રો મને ખ્યાલ છે કે ઘણા વિદ્યાર્થીઓ હજી પણ કન્ફ્યુઝનમાં છે તમે 12 પાસ તમે કર્યું તો ઘણા વિદ્યાર્થીઓને પણ ખ્યાલ નહીં હોય કે એન્જિનિયરિંગની અંદર કયા કયા કોર્સ સૌથી બેસ્ટ હોય અને કયા કયા કોર્સ એમણે કરવા જોઈએ હવે જરૂરી નથી કે અત્યારે જે ફ્લો ચાલે છે જેમ કે અત્યારે જેમ કે કોમ્પ્યુટર અને IT ટોપ ઉપર છે તો ફ્યુચરમાં પણ એ ટોપ ઉપર હોય ઓકે તો એના રિગાર્ડિંગ તમને જે કંઈ પણ ક્વેશ્ચન હોય કે આપણે જે બ્રાન્ચિસ જે ફ્યુચર સ્કોપ માટે જે બેસ્ટ છે તો એના રિગાર્ડિંગ જો તમારો વિડીયો જોતો હોય તો તમે નીચે કોમેન્ટ્સમાં લખી દીજો ઓકે
તો ચોઈસ ફિલિંગ અને મોક રાઉન્ડ જે છે એના રિગાર્ડિંગ ડેટ જાહેર કરવામાં આવેલી છે. ચોઈસ ફિલિંગ ક્યારથી થશે? 24 ઓગસ્ટથી લઈને 30 ઓગસ્ટ સુધીમાં એ મોક રાઉન્ડ માટેનું છે. હવે છે રિઝલ્ટ ઓફ મોક રાઉન્ડ, કે મોક રાઉન્ડનું પણ રિઝલ્ટ આવે કે એની અંદર કઈ કઈ કોલેજની અંદર નંબર લાગેલો છે, કેમ કે વિદ્યાર્થીઓને એ પણ શીખવા માટે મોક રાઉન્ડ જરૂરી છે. આના પરથી 2 સપ્ટેમ્બરે છે રિઝલ્ટ આવશે મોક રાઉન્ડનું, કે કઈ કોલેજમાં તમારો નંબર લાગેલો છે. પરંતુ એના બેઝ ઉપર તમે એડમિશન લઈ શકશો નહીં, ખાલી એ ખાલી જાણ પૂરતું છે. ઓકે, ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે મોક રાઉન્ડ પૂરું થાય એટલે. જસ્ટ જે પહેલો રાઉન્ડ હોય છે એ પહેલા રાઉન્ડના એડમિશન માટે ફાઇનલ મેરિટ લિસ્ટ બને છે. ઓકે, તો આ જે ફાઇનલ મેરિટ લિસ્ટ જે બને છે એના ઉપરથી ફર્સ્ટ રાઉન્ડની અંદર રિઝલ્ટ આવે છે. એટલે આ મેરિટ લિસ્ટની અંદર થોડા ઘણા વિદ્યાર્થીઓ એડ પણ થાય છે, થોડા ઘણાનો મેરિટ ઉપર પણ જાય છે, નીચે પણ જઈ શકે છે. તો 2 ઓગસ્ટ જે છે એ 2 સપ્ટેમ્બર, તો 2 સપ્ટેમ્બરે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, જ્યારે મોક રાઉન્ડનું જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે જ. પછી એ છે ચોઈસ ફિલિંગ છે રાઉન્ડ 1 માટે. આ તમારા માટે ઘણું ઇમ્પોર્ટન્ટ છે. આ જે ડેટ છે 2 સપ્ટેમ્બરથી લઈને 6 સપ્ટેમ્બર સુધી, આ ડેટ તમારા માટે ઘણી ઇમ્પોર્ટન્ટ છે. પહેલી તો આ ડેટ અને પહેલી આ ડેટ છે અને સેકન્ડ આ ડેટ છે, એ બંને બહુ ઇમ્પોર્ટન્ટ છે. 2 સપ્ટેમ્બરથી લઈને 6 સપ્ટેમ્બર સુધી 24 ફિલિંગ થશે, એટલે તમારે કોલેજ સિલેક્ટ કરવાની રહેશે અને કોર્સ પણ સિલેક્ટ કરવાની રહેશે. કે જેમ કે એક કોલેજને આપણે જોઈએ કે જેમ કે જીઈસી ગાંધીનગર છે, એમાં ઘણા બધા કોર્સિસ છે, 5 થી 6 કોર્સિસ છે. ઓકે, તો એની અંદરથી તમે બધા કોર્સ પણ તમે સિલેક્ટ કરી શકો છો અને એક બે કોર્સ પણ સિલેક્ટ કરી શકો છો. અને પછી એને પછી બીજી કોલેજ સિલેક્ટ કરો, એ ત્રીજી કોલેજ સિલેક્ટ કરો, ઘણી બધી કોલેજ તમે સિલેક્ટ કરી શકો છો, એની અંદર ઘણા બધા કોર્સિસ તમે સિલેક્ટ કરી શકો છો. પરંતુ એમાં નંબર શેમાં લાગશે? તમારા મેરિટના પ્રમાણે તમારો નંબર લાગશે. તો વિદ્યાર્થી મિત્રો, 24 ફિલિંગ માટે પણ આપણે વિડીયો લાવવાના છે. તો વિડીયો જ્યારે લાવીએ એ વિડીયો તમને ટાઈમ ટુ ટાઈમ તમને વિડીયો જો મળી જાય, એના માટે તમે નોટિફિકેશન બટન ઉપર, જે તમને મોબાઈલ ઉપર નોટિફિકેશન દેખાય કે ગોવિંદ સરે આ નવો વિડીયો મૂકેલો છે 24 ફિલિંગ માટે, ઓકે, તો એના માટે તમારે જે ઘંટડી જે છે એ દબાવવી જરૂરી છે. જે સબસ્ક્રાઇબ બટન લાલ બટનની બાજુમાં છે, ઘંટડી તમે દબાવશો એથી તમને નોટિફિકેશન આવી રીતે મળશે. ઓકે, ચલો આપણે રિઝલ્ટ જોઈએ. પહેલા રાઉન્ડની અંદર તમે 24 ફિલિંગ કરી નાખી, કોલેજ સિલેક્ટ કરી નાખી, હવે એનું રિઝલ્ટ આવશે. રિઝલ્ટ કઈ ડેટ ઉપર આવશે? 9 સપ્ટેમ્બર. 9 સપ્ટેમ્બરના દિવસે રિઝલ્ટ આવશે કે ગયા વિદ્યાર્થીઓને છે એમને મનપસંદ કોલેજની અંદર એમને નંબર લાગેલો છે. જેમ કે મેં મારી મનપસંદ કોલેજમાં નાખેલી છે, મારી મનપસંદ કોલેજની અંદર મને જેવી ઈચ્છા હતી કે મારે આની અંદર એડમિશન લેવું છે આ કોર્સની અંદર, ઓકે, તો હું એ કોર્સની જ કોલેજ નાખીશ. મને મારી મનપસંદ કોલેજની અંદર નંબર લાગી ગયો તો પછી હું એની અંદર એડમિશન લઈ શકીશ. ઓકે, તો આની અંદર મારે જેમ કે મારો નંબર લાગી ગયો છે, બરાબર, તો પછી એની અંદર તમારે શું કરવાનું છે? ઓનલાઈન તમારે જે છે ડિપોઝિટ ટોકન ફીસ જમા કરાવવાની છે, ઓનલાઈન જમા કરાવવાની રહેશે. જેમ કે ગવર્મેન્ટ કોલેજની અંદર જે છે ફીસ ઓછી હોય છે, વર્ષની 3 થી 4 હજાર જેટલી ફીસ હોય છે, તો એટલી પૂરેપૂરી ફીસ તમારે પે કરવાની હોય છે ગવર્મેન્ટ કોલેજની જે ફીસ હોય છે એ. ઓકે, પરંતુ જે પ્રાઇવેટ કોલેજની જે ફીસ હોય છે ઓનલાઈન તમારે પે કરવાની રહેશે. કેટલી? ટોકન ફીસ પે કરવાની રહેશે પ્રાઇવેટ કોલેજની. જેમ કે એક વર્ષની 70 હજાર ફીસ હોય તો અત્યારે તમારે જે ખાલી 20 હજાર તમારે પે કરવાનું રહેશે. અત્યારે આપણે એક સેમેસ્ટરની વાત કરીએ, 70 હજાર ફીસ હોય તો એક સેમેસ્ટરની 35 હજાર ફીસ થઈ, તો તમારે ટોકન ફીસ થઈ અત્યારે કેટલી જમા કરવાની? 20 હજાર ફીસ. જો તમારે પ્રાઇવેટ કોલેજમાં તમારો નંબર લાગેલો હોય તો, અને જો તમારો ગવર્મેન્ટ કોલેજમાં તમારો નંબર લાગેલો હોય તો જે પણ ગવર્મેન્ટ કોલેજની જે સેમેસ્ટર વાઇઝ ફીસ હોય 1500 થી 2000 જેટલી, એ તમારે પે કરવાની હોય છે. હવે આની અંદર જો ટોકન ફીસ છે એ તમે કોઈ પણ કોલેજને જમા નથી કરાવતા, એ તમે જમા કરાવો છો ACPCની બેંકનું જે અકાઉન્ટ હોય છે એમના બેંક અકાઉન્ટમાં જમા કરાવો છો. હવે એની અંદર તમે જમા કરાવો, ઓકે, અને પછી માની લો હવે આની અંદર તમે જમા કરાવ્યું, બરાબર, પછી માની લો તમારે કોઈ પણ બીજી કોલેજ ચેન્જ થાય, આ કોલેજમાં તમે એડમિશન લીધું નહીં, બીજી કોલેજ ચેન્જ થાય તો એ કોલેજની અંદર આ જે ફીસ જે છે એ ટ્રાન્સફર થઈ જાય એ કોલેજને. ઓકે, તમે પહેલી કોલેજની અંદર તમે એડમિશન કેન્સલ કરાવો, તમે એમાં અગમ તમે ના લીધું હોય તો બીજી કોલેજની અંદર તમારું એ જે ફીસ છે ટ્રાન્સફર થઈ જાય. અને આ જે ફીસ છે તમે પે કરેલી છે એ પે કરો તો એની અંદર, જેમ કે તમે કોઈપણ કોલેજમાં એડમિશન લીધું નથી, આમાંથી કોઈપણ કોલેજમાં એડમિશન લીધું નથી, તમે પ્રોસેસમાંથી બહાર નીકળી ગયા, તમારે એડમિશન લેવું જ નથી અને ફીસ તમારી પે થઈ ગઈ છે, તો ફીસ તમારી છે ડિસેમ્બરના એન્ડમાં અથવા જાન્યુઆરી આવતા વર્ષના જાન્યુઆરી સુધીમાં પણ તમારા બેંક અકાઉન્ટમાં આવી જશે. આ જે ફીસ તમે પે કરેલી છે એસપીસીના બેંક અકાઉન્ટમાં પે કરેલી છે, એટલે તમે જો પ્રોસેસમાંથી બહાર નીકળી જાઓ એટલે એસપીસીના અંડરમાં તમારે જે પ્રોસેસ કરવાની હોય એ પ્રોસેસ તમારે કરવી પડે છે, પછી તમને ફીસ પાછી મળે છે. ઓકે, તો આના રિગાર્ડિંગ ઘણી બધા હજી પણ ક્વેરીઝ છે, ઘણા વિદ્યાર્થીઓને થશે ક્વેરીઝ ફ્યુચરમાં, તો એના માટે તમે કોમેન્ટ સેક્શનમાં અથવા મને ઇન્સ્ટાગ્રામ ઉપર ડીએમ કરી દીજો. પછી જો તમે ટોકન ફીસ તમે પે કરો એટલે તમારે એક એડમિશન લેટરની પ્રિન્ટ તમારે કાઢવાની આવશે. એડમિશન લેટરની પ્રિન્ટ, આખું એડમિશન લેટરની પ્રિન્ટ નીકળશે કે આ વિદ્યાર્થીને આ કોલેજમાં આ કોર્સમાં એડમિશન મળેલું છે પહેલા રાઉન્ડની અંદર. હવે આ એડમિશનની જે પ્રિન્ટ જે છે નીકળે એ લઈને તમારે શું કરવાનું છે?
રિઝલ્ટ પહેલાં રિઝલ્ટમાં જે કોલેજ આવેલી હતી એ કોલેજે જવાનું છે, તે તમારા ડોક્યુમેન્ટની જે ઝેરોક્સ છે બધી કઢાઈને જવાની છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમે તમને તમારા ચેક કરશે કે આ બધું બરાબર છે, એલસી આનું બરાબર છે, આનું ઘૂસકેટનું માર્ક્સ બરાબર છે, અને પછી એનું જે માર્કશીટ છે 10માની એ પણ બરાબર છે, 12માની માર્કશીટ બરાબર છે, બધું ચેક કરશે. પછી એ જે ઝેરોક્સ કોપી છે એ જે લોકો સબમિટ કરશે, ઝેરોક્સ કોપી તમે એને જે કરાવીને જશો ટ્રુ કોપી કરાવવી પડશે, એની અંદર બધા પેજ ઉપર તમારે સાઇન્સ તમારા સાઇન સેલ્ફ અટેસ્ટ કરીને કરાવવી પડશે. પછી તમારે એ લઈ જવાની, એ સબમિટ કરી દેશે, અને પછી જે એડમિશન લેટર જે છે એ પણ સબમિટ કરશે, અને ફી ભરેલું જે ફોર્મ જે છે એ પણ સબમિટ કરે. પછી તમારું એડમિશન જે છે એ તમારું તમને એક સ્લિપ આવશે, એ તમારું એડમિશન કન્ફર્મ થઈ જશે એ કોલેજની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આ છે પ્રોસેસ થઈ, આમાં તમે એડમિશન કન્ફર્મ કરાવી દીધું. એના માટે ફી ભરવાની જે ડેટ જે છે એ 9 સપ્ટેમ્બરથી લઈને 15 સપ્ટેમ્બર સુધીની ડેટ છે, ફીસ ટોકન ફીસ ભરી ગયા બાદ. ઓકે, હવે આ જે ભરી ગયા બાદ હવે જે તમારું શું કરવાનું છે, આ જે છે કમેન્સમેન્ટ ઓફ એડમિશ એકેડેમિક ટર્મ, એટલે કે તમે જેમ કે એની ડેટ આપેલી છે 14 સપ્ટેમ્બર, તમે ફીસ પે કરી દીધી. હવે વિદ્યાર્થી મિત્રો, તમારું જે તમારું ભણવાનું ક્યારથી સ્ટાર્ટ થશે, એ જે છે ટેન્ટેટિવ આપેલું છે 14 સપ્ટેમ્બર, એટલે જે પ્રથમ રાઉન્ડ જ્યારે ઓવર થાય જેમ કે 15 તારીખે ઓવર થાય બરાબર પ્રિન્ટ આપેલ, તો એની અંદર 14 તારીખે તમારું જે છે તમે ભણવાનું સ્ટાર્ટ કરી શકો છો. તમે જેમ કે તમારે પહેલા રાઉન્ડની અંદર તમારે જે કોલેજમાં નંબર એડમિશન લાગ્યો મનગમતી કોલેજની અંદર તમારે ના લાગે તો એ તો પછીની વાત છે, મનગમતી કોલેજની અંદર તમારો નંબર લાગ્યો તો એમાં તમારે શું કરવાનું છે, એડમિશન તમારે તમે લઈ લેવાનું છે, અને પછી તમારે 14 તારીખે તમારું જે છે તમારું ભણવાનું સ્ટાર્ટ થઈ જશે. ઓકે, પછી આપણે નીચે જઈએ છીએ. જેમ કે તમારું મનગમતી કોલેજની અંદર તમારું એડમિશન લાગ્યું નથી, કોર્સની અંદર એડમિશન લાગ્યું નથી, તમારે એમાં કરવું નથી. ઓકે, ઘણા વિદ્યાર્થીઓ એમ કહે છે કે મને પહેલા રાઉન્ડની અંદર મારે આ ભૂલ થઈ ગઈ હતી, પરંતુ મારે એક કોલેજમાં એડમિશન લેવું નથી, મને એ ગમતી નથી. તો તમારે શું કરવાનું છે, તમારે ડિસ્પ્લે ઓફ વેકેન્સી આફ્ટર રાઉન્ડ 1 તમારે શું કરવાનું છે, એ એડમિશનને ચોકડી મારવાની છે, કેન્સલ, કે એડમિશન કેન્સલ, મારે આ નથી જોતું. તો બીજી ડિસ્પ્લે કરવામાં આવશે વેકેન્સી 16 તારીખ પછી, જે 15 તારીખ સુધીમાં જે વિદ્યાર્થીઓએ સીટ એટલી મતલબ કે કોલેજમાં એડમિશન લઈ લીધું તો એ કોલેજમાં એડમિશન ફૂલ થઈ ગયું, એટલે ફૂલ એટલે એટલી સીટમાં ફૂલ થઈ ગયું. ઘણીવાર કોલેજમાં એડમિશન ફૂલ પણ થઈ જશે. ઓકે, તો એની જે સીટ જેટલી ખાલી રહેશે એના ઉપર હવે પાછું રાઉન્ડ બીજો આવશે. તો ડિસ્પ્લે વેકેન્સી આફ્ટર રાઉન્ડ 1, રાઉન્ડ 1 પતી ગયો પછી જેટલી વેકેન્સી બાકી રહેશે, જેટલી વેકેન્ટ સીટ, તો એના ઉપર 16 તારીખે દેખાડશે વેબસાઇટ ઉપર કે આટલી સીટ આટલી કોલેજની અંદર આટલી સીટ બાકી છે. તો એની અંદર હવે ઓનલાઈન કેન્સલેશન ઓફ એડમિશન રાઉન્ડ 1 10 થી 17, આની અંદર જો 10 સપ્ટેમ્બરથી લઈને 17 સપ્ટેમ્બર સુધીમાં તમે ઓનલાઈન રાઉન્ડ ઉપર એડમિશન કેન્સલ કરાવી શકો છો, કે આમાં જેમાં નંબર લાગ્યો એમાં તમે એમ કેન્સલ કરાવશો, તમે ઓટોમેટિક તમે બીજા રાઉન્ડમાં તમે આવી જશો. ઓકે, હવે જુઓ, હવે મેરિટ લિસ્ટ ફોર JEE રજિસ્ટર્ડ કેન્ડિડેટ 21/9, એટલે કે 21 સપ્ટેમ્બરે જે મેરિટ લિસ્ટ જે JEE અંદર જે એક્ઝામ આપેલી હતી એ વિદ્યાર્થીઓનું જે મેરિટ લિસ્ટ જ્યારે જાહેર થઈ જાય પછી એ વિદ્યાર્થીઓનું એ લોકો આની અંદર રજિસ્ટર કરી શકશે. ઓકે, તો એ જે વિદ્યાર્થીઓ છે JEEના વિદ્યાર્થીઓ માટે એ ગવર્મેન્ટ કોલેજની અંદર ખાલી 5% સીટ રિઝર્વ કરેલી છે અને પ્રાઇવેટ કોલેજની અંદર 50% સીટ રિઝર્વ કરેલી છે. ઓકે, તો પછી જે ચોઈસ ફિલિંગનો જે રાઉન્ડ બીજો જે છે એ રાઉન્ડ બીજો ક્યારથી સ્ટાર્ટ થશે, 22 સપ્ટેમ્બરથી લઈને 28 સપ્ટેમ્બરે સ્ટાર્ટ થશે, અને એ ચાલશે ક્યાં સુધી, 5 ઓક્ટોબર સુધી ચાલવામાં આવશે. ઓકે, આ રાઉન્ડ 2, એ રાઉન્ડ 2 જે 5 ઓક્ટોબર સુધી ચાલવામાં આવશે, કે જે 5 ઓક્ટોબરની અંદર જે વિદ્યાર્થીઓનું રાઉન્ડ એડમિશન એમણે લઈ લીધું છે, એમણે ટોકન ફીસ ભરી દેવાની છે મનગમતી કોલેજની અંદર બરાબર, એને મનગમતી કોલેજ હજી પણ ના લાગે તો એના માટે પછી છેલ્લે એક વેકન્ટ રાઉન્ડ આવે છે, ત્રીજો રાઉન્ડ બરાબર, એમાં કંઈ પણ ચોઈસ ફિલિંગ જેવું નથી આવતું, એમાં શું થાય છે હું પછી કહીશ. તો 5 ઓક્ટોબર સુધીમાં જે પ્રોસેસ છે બધી પ્રોસેસ કરી દેવાની છે, પછી જે એટલે ભણવાનું સ્ટાર્ટ થઈ જશે 14 સપ્ટેમ્બર સુધીમાં. પરંતુ વાંધો નહીં, તમને પાછું જે ટીચર્સ અને પ્રોફેસર હશે તમને ભણાવશે, જે તમારું આગળ ભણે જે ખાલી નોર્મલી ભણવાનું સ્ટાર્ટ થઈ ગયું છે તો પાછું તમને એકવાર ભણાવી દેશે. તમે 5 ઓક્ટોબર પછી તમારે એ પ્રોસેસ ઓવર થઈ જાય એની પહેલાં પણ તમે વચ્ચે જે તમે ફીસ પે કરીને જેમાં નંબર લાગશે એનું રિઝલ્ટ આવશે આપણે રાઉન્ડ 2 અંદર, તો એમાં પછી તમે એડમિશન તમે સ્ટાર્ટ કરી શકો છો, ભણવાનું સ્ટાર્ટ કરી શકો છો. પછી જે વેકેન્ટ સીટ આવશે, ત્રીજો રાઉન્ડ આવશે, કે વેકેન્ટ સીટની અંદર હવે ત્રીજા રાઉન્ડની અંદર માની લો કે ઘણા વિદ્યાર્થીઓ સેકન્ડ રાઉન્ડમાં એડમિશન એમણે ના લીધું હોય, તો વેકેન્ટ સીટનું જે રાઉન્ડ જે છે એમાં ગવર્મેન્ટ અને ગ્રાન્ટ ઇન એડ, ગવર્મેન્ટ કોલેજ અને ગ્રાન્ટ ઇન એડ કોલેજનું વેકેન્ટ રાઉન્ડ આવશે. પ્રાઇવેટ કોલેજની વાત નથી કરતો, સેલ્ફ ફાઇનાન્સ કોલેજની વાત નથી કરતો. એ ડિક્લેર કરવામાં આવશે 12 થી 16 વચ્ચે જે છે પ્રોસેસ કરવામાં આવશે.
એની વેકન્ટ સીટ ઉપર એડમિશન, એટલે કે વેકન્ટ સીટ રાઉન્ડ કેવો હોય કે ત્રીજો રાઉન્ડ કે જે સીટ ખાલી હોય એ સીટ, મતલબ કે એટલી થોડી ઘણી ખાલી હોય ગવર્મેન્ટ અને ગ્રાન્ટીનેડ કોલેજની વચ્ચે. એ બધા ગ્રાન્ટીનેડ એટલે ગવર્મેન્ટ થઈ, સંસ્થાની કોલેજ થઈ. તો એમાં એવું છે કે કોલેજમાં તમારે જવાનું, એમાં જેટલી સીટ ખાલી હોય એ સીટ ઉપર તમારે એમાં ફોર્મ ભરવાનું. એ ફોર્મ વાઇઝ જે પણ વિદ્યાર્થીઓનું આજે 12 થી 16 વચ્ચે, 12 થી 16 વચ્ચે એ કોલેજમાં જવાનું છે, બરાબર. તો વેકેન્સી જ્યારે કરો એ કોલેજમાં જશે, પછી એનું જે મેરિટ લિસ્ટ છે કોલેજ વાઇઝ બનશે. કોલેજમાં જેટલા પણ વિદ્યાર્થીઓ આવેલા છે એ કોલેજનું આખું મેરિટ લિસ્ટ બનશે કે આમાં મારે 15 વિદ્યાર્થીઓ આવેલા હતા પણ સીટ 10 છે, તો ટોપ 10 જેટલા તો 10 વિદ્યાર્થીઓ હતા તો એ વિદ્યાર્થીઓને એડમિશન આપી દેવામાં છે. એનું જે ડિક્લેરેશન છે, ડિક્લેરેશન ક્યારે આવશે? 20 ઓક્ટોબર ડિક્લેરેશન કરવામાં આવશે આ જે ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ કોલેજની અંદર, ઓકે. પછી એ છે વેકેન્સી જાહેર કરવામાં આવશે કોની અંદર? પ્રાઇવેટ કોલેજની અંદર, અનએડ ઇન્સ્ટિટ્યૂટ કે અનએડ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે ગવર્મેન્ટ સિવાયની બધી ઇન્સ્ટિટ્યૂટ, જેમ કે પ્રાઇવેટ છે, સેલ્ફ ફાઇનાન્સ છે, PPP કોલેજ છે. તો લિસ્ટ છે 8 થી લઈને 30 ઓગસ્ટ સુધી, ઓગસ્ટ નહીં સોરી ઓક્ટોબર, 8 ઓક્ટોબરથી લઈને 30 ઓક્ટોબર સુધીમાં જે છે પ્રોસેસ બધી કરી શકે છે. એની અંદર જે વિદ્યાર્થીઓનું એડમિશન કોઈપણ જગ્યાએ કોઈ જગ્યાએ લાગુ નથી, જે વિદ્યાર્થીઓને કોઈપણ કોલેજમાં એડમિશન એમણે લીધું નથી, તો એ પ્રાઇવેટ કોલેજની અંદર 8 ઓક્ટોબરથી લઈને 30 ઓક્ટોબર સુધીમાં એ એડમિશન લઈ શકે છે. હવે લાસ્ટ ડેટ ઓફ એડમિશન એઝ પર AICT, વિદ્યાર્થી મિત્રો, AICT જે સંસ્થા છે, AICTના બેઝ ઉપર આપણે ઘણી બધી કોલેજીસને પરમિશન મળેલી છે કે કોલેજની અંદર આ જે કોલેજ છે જેન્યુઅન છે, તો એના અંડર એના પ્રોસેસના અંડરમાં એડમિશન થાય છે. તો લાસ્ટ ડેટ ઓફ એડ એઝ પર 30 ઓક્ટોબર. તો 30 ઓક્ટોબર સુધીમાં તમારે બધી જે એડમિશનની જે પ્રોસેસ છે, તમારે એડમિશન તમારે લઈ લેવું પડે છે, એના પછી તમારે એડમિશન તમને મળશે નહીં. કેમ કે હવે આજે છે આજે એડમિશન જે પ્રોસેસ છે એના માટે લાસ્ટ કટ ઓફ ડેટ આપેલી છે. કેમ કે એવું જો એની કટ ઓફ ડેટ ના આપવામાં આવે તો બધા વિદ્યાર્થીઓ આખું વર્ષ એડમિશન લીધા જ રાખે. એટલે વિદ્યાર્થી મિત્રો, હવે આની અંદર તમને જે પ્રોસેસના રિગાર્ડિંગ તમને કંઈ પણ ક્વેરી હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવો, તમને ઇન્સ્ટાગ્રામ ઉપર મને DM મોકલો. આપણે જે ટોપ 10 જે એન્જિનિયરિંગ જે કોલેજ છે એ કોલેજ રિગાર્ડિંગ આપણે બહુ સારો બીજો વિડીયો બનાવેલો છે, તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે મૂકેલો છે અને આઈ બટનની લિંક ઉપર પણ મૂકી દેશું. હવે આ જે વિડીયો છે એ વિડીયોમાં શું છે, એ વિડીયોની અંદર ટોપ 10 કોલેજ છે, એ ગુજરાતની જે ટોપ 10 કોલેજ છે એન્જિનિયરિંગ માટે બહુ સારી કોલેજ છે, એ સિલેક્ટ આપણે કરેલી છે. એમાં પ્રાઇવેટ કોલેજ પણ છે અને સેલ્ફ ફાઇનાન્સ કોલેજ પણ છે અને ગવર્મેન્ટ કોલેજ પણ છે. તો આ જે કોલેજ છે એ NIT, IIT એન્ડ બીજી ઘણી બધી સારી કોલેજ છે, જેની અંદર એડમિશન તમને કઈ રીતે મળી શકે છે, એની અંદર શું શું ફેસિલિટીઝ છે, એની અંદર જે પ્લેસમેન્ટનો જે પ્લેસમેન્ટ કયા ટાઈપનું છે, એમાં બીજા કયા કયા ટાઈપના એની અંદર ક્રાઇટેરિયા આપણે મેન્શન કરેલા છે એના ઉપર સિલેક્ટ કરવા માટે, તો એ વિડીયો તમે ખાસથી જોજો. એ ટોપ 10 કોલેજ તો છે જ, એમાં 5 બીજી કોલેજ પણ મેં એડ કરેલી છે, જે 15 કોલેજ છે એમાં તમને એડમિશન કઈ રીતે મળશે અને એડમિશન માટે તમારે જે છે કટ ઓફ જે લાસ્ટ ડેનું તમારે જોવું કઈ રીતે, એના માટે આપણે વિડીયો ઓલરેડી બનાવેલો છે, એ તમે આઈ બટન ઉપર તમે ચેક કરીને તમે જોઈ લેજો. એ વિડીયો ઘણો જ ખાસ છે, એ તમે જે એન્જિનિયરિંગમાં તમે એડમિશન લેવા માગતા હોય તો હું તમને એ પ્રિફર કરીશ કે તમે જે 15 જે કોલેજ જે છે 15 કોલેજમાં તમને એડમિશન મળે, તો એના માટે તમે પહેલાં પ્રિફર કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ જે વિડીયો આપણે બનાવેલો છે એમાં શેડ્યુલ વિશે આપણે પૂરી જાણકારી આપેલી છે. રજિસ્ટ્રેશનની માટે જે પ્રોસેસ છે એ પ્રોસેસ હજી સ્ટાર્ટ થઈ નથી, એ 26 જુલાઈ પછી 12 વાગે પછી સ્ટાર્ટ થશે. એના માટે આખો જે વિડીયો છે એ વિડીયો મોબાઈલમાં કઈ રીતે ફોર્મ ભરવું રજિસ્ટ્રેશનનું, એના માટેનો આપણે વિડીયો બનાવવાના છે. તો આ જે વિડીયો તમને મળે એના માટે આપણે સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરી દો અને બેલ આઇકનને પ્રેસ કરી દો. અને આ જે રજિસ્ટ્રેશનની જે પ્રોસેસ છે એ સ્ટેપ બાય સ્ટેપ આપણે સારી રીતે સમજાવવાના છે, તો એ આપણે નેક્સ્ટ વિડીયો હવે જોજો. વિદ્યાર્થી મિત્રો, આ જે છે એ આ પ્રોસેસ જે ડેટ જે છે એ ડેટ એક્સટેન્ડ પણ થઈ શકે, એટલે ચેન્જ પણ થઈ શકે છે. તો આ જે ડેટ અત્યારે તો આપણે એને ફાઇનલ ગણવી પડે છે, કેમ કે આને જે ડેટ એક્સટેન્ડ થાય પણ ખરા અને ના પણ થાય, ઓકે. તો આ જે છે એ વિડીયોને આપણે આ વિડીયો પર આપણી મહેનત કરેલી છે, વિડીયો માટે 1 લાઇક આપી દો અને આપણે વિડીયો આવા જ જોતા રહેવા માટે 2 લાઇકને પ્રેસ કરી દો. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.